નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે હું સરસ મજાના ફરાળી પુડલા બનાવવાની રેસીપી આપની સાથે શેર કરવા જઈ રહી છું। તો આવો બનાવીએ ફટાફટ બની જતા ફરાળી પુડલા। તે માટે મેં લીધેલ છે અડધો કપ રાજગરાનો લોટ, ગ્રામમાં છે 70 ગ્રામ જેટલો છે। સાથે જ એડ કરું છું 2 ટેબલસ્પૂન સિંગદાણાનો ભૂકો। અહીં મેં સિંગદાણાને હળવા એવા શેકી અને છાલ ઉતારીને સિંગદાણાને કરકરા ક્રશ કરી લીધા છે। સાથે જ એડ કરીશું 2 ટેબલસ્પૂન બારીક સમારેલા ફ્રેશ કોથમીર તેમજ બારીક કટ કરેલ એક લીલું મરચું। હવે એડ કરીશું વ્રત ઉપવાસમાં મીઠાની જગ્યાએ યુઝ થતું સિંધાલું, ચપટી શેકેલું જીરું। જો વ્રત ઉપવાસમાં આપ જીરું નથી ખાતા તો તેને સ્કીપ પણ કરી શકો છો। ચપટી મરી પાવડર તેમજ હાફ ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ। સાથે જ એડ કરીશું મીડિયમ સાઇઝનું એક બટેટું। આ બટેટાને આપણે ડાયરેક્ટ ખમણીને જ એડ કરીશું। બટેટું છીણાઈ જતાં જ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ। અહીંયા અમે રાજગરાનો લોટ લીધેલ છે, પરંતુ તેના ઓપ્શનમાં ફરાળી લોટ પણ લઈ શકાય। મિત્રો, ઘરે જ શુદ્ધ ફરાળી લોટ કઈ રીતે બનાવો તેની રેસીપી મેં મારી ચેનલમાં શેર કરેલી છે, તેમજ આ રેસીપી સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક પણ આપું છું, આપ લિંક ખોલીને પણ જોઈ શકો છો। અહીં આપણે પુડલા જેવું બેટર તૈયાર કરવાનું છે, તે માટે થોડું થોડું પાણી એડ કરીએ। અહીં પાણી વધુ ન પડી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે, છતાં પણ જો કોઈ કારણસર પાણી વધારે પડી જાય તો એક્સ્ટ્રા લોટ તેમજ જરૂર મુજબ મસાલા એડ કરી અને કન્સિસ્ટન્સી સરખી લાવી શકાય। અહીં પુડલા ઉતારવા માટેનું આપણું આ બેટર બનીને તૈયાર છે। આ બેટર તૈયાર કરવા માટે મેં અહીં કુલ અડધો કપ પાણી યુઝ કરેલ છે। હવે આપણે પુડલા ઉતારીશું, તે માટે મેં અહીં એક નોનસ્ટિક પેન પ્રીહીટિંગ માટે મૂકેલ છે। તો સૌપ્રથમ તેમાં થોડું કુકિંગ ઓઇલ એડ કરીશું। હવે તેમાં થોડું થોડું બેટર લઈ અને એક સરખા અને એક ધારા પુડલા તૈયાર કરીશું। હું અહીં આંગળીની મદદથી પુડલા ઉતારું છું, પરંતુ આ પ્રોસેસ માટે ચમચી પણ લઈ શકાય। ફરી ઉપરની તરફ પણ થોડું તેલ લગાડીએ, તેમજ કિનારીઓ પર પણ થોડું તેલ લગાડી દઈએ। મેં અહીં કુકિંગ ઓઇલનું પ્રમાણ વધારી લીધું છે, પરંતુ જો આપ લો ફેટ ખાવાનું પસંદ કરો છો તો કુકિંગ ઓઇલ ઓછું લઈને પણ આ પુડલા ઉતારી શકો છો। મિત્રો, અહીં આપણે કાચું બટેટું લીધેલ છે, માટે સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી અને આ પુડલાને ધીમે ધીમે ચડવા દેવાનું છે, જેથી અંદર એડ કરેલ બટેટું સારી રીતે ચડી જાય। તેમજ આ પુડલાને પાતળા ઉતારવાના છે, જેથી અંદરથી સારી રીતે ચડી જાય। હવે સાઈડ ચેન્જ કરી લઈએ। સરસ ગોલ્ડન બ્રાઉનિશ ડિઝાઇન ઉપસી આવે ત્યાં સુધી બંને સાઈડ ચેન્જ કરી અને આ પુડલાને ચડવા દેવાનું છે। નીચેની તરફ પણ સરસ લાઇટ બ્રાઉનિશ ડિઝાઇન ઉપસી આવેલ છે। તો કેરફુલી હવે આ પુડલાને પ્લેટમાં લઈ લઈએ। સેમ વે બાકીના બધા જ પુડલા તૈયાર કરીશું। અહીં આપણા ફટાફટ બની જતા અને ટેસ્ટી એવા ફરાળી પુડલા બનીને તૈયાર છે। આટલી ક્વોન્ટિટીમાંથી નાનકડા 4 થી 5 નંગ પુડલા ઉતારી શકાય। મિત્રો, આ પુડલાને ફરાળી ચટણી, દહીં કે પછી ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે। તો મિત્રો, તમે પણ એકવાર ચોક્કસ બનાવજો। ફટાફટ બની જતા ફરાળી પુડલા બધાને ખૂબ જ પસંદ પડશે। તેમજ મને કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો શેર કરજો। તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।